हेलो फ्रेंड्स, नमस्कार। इल्यूमिनेशन में अगाउना वीडियो में आपने जुदा जुदा प्रकारना लैम्प जेम के फिलामेंट लैम्प, गैस डिस्चार्ज लैम्प अने एचआईडी लैम्प विषे जोई गया। आज आपने जोईशू एलईडी लैम्प अने तेना प्रकार। रोशनीना बिन परंपरागत साधनों में प्रकाशना सोर्स तरीके लाइट एमिटिंग डायोड एले कि एलईडी नो उपयोग करीने आ प्रकारनी लाइट बनावामां आवे छे। अहीं हवे आपणे एनो सिद्धांत जोईए। अहीं तमे आकृति जोई शको छो, जेमां एलईडी एक सादा डायोडनो प्रकार छे। तेमांथी प्रकाश उत्सर्जित थई शके તે રીતે તેને ખાસ પ્રકારે ડિઝાઇન કરવામાં આવે છે। એલઈડી એ પીએન જંકશનનો બનેલ સેમી કન્ડક્ટર ડાયોડ છે। જ્યારે પીએન જંકશનને ફોરવર્ડ બાયસ આપવામાં આવે છે ત્યારે તે કન્ડક્ટ થાય છે, એટલે કે કન્ડક્ટ થવાનું ચાલુ થશે। હવે અહીંયા ઘરે તમે જુઓ કે ઇલેક્ટ્રોન્સ અને હોલ્સ જંકશનની આરપાર ગતિ કરે છે, જે તમે અહીંયા ફિગરમાં જોઈ શકો છો। આ આદાન પ્રદાન સતત ચાલુ રહે છે। જ્યારે ઇલેક્ટ્રોન્સ એન ટાઈપ સેમી કન્ડક્ટરમાંથી પી ટાઈપ એટલે કે સેમી કન્ડક્ટરમાં ખસે ત્યારે તે હોલ સાથે જોડાઈ પરમાણુને સ્થાયી કરે છે। આ સમયે સૂક્ષ્મ માત્રામાં ફોટોન એટલે કે પ્રકાશના કણો ઉત્સર્જિત થાય છે। આ રીતે પ્રકાશ ઉત્સર્જિત થવાની ક્રિયા સતત ચાલુ રહે છે। હવે આપણે જોઈશું એલઈડીના પ્રકાર। એલઈડી ઘણા પ્રકારની સાઇઝ, કલર, શેપ અને બ્રાઇટનેસ લેવલમાં ઉપલબ્ધ હોય છે। માઉન્ટિંગના આધારે તેને બે પ્રકારમાં વેચવામાં આવેલી છે, ટર્મિનલ લીડ ટાઈપ એલઈડી અને સરફેસ માઉન્ટેડ એટલે કે એસએમડી એલઈડી। ટર્મિનલ લીડ ટાઈપ એલઈડીમાં બે લીડ પોઝિટિવ અને નેગેટિવ એટલે કે પ્લસ અને માઇનસ કનેક્શન માટે આપવામાં આવે છે, જ્યારે સરફેસ માઉન્ટિંગ એલઈડીમાં જે તમે ફિગરમાં જોઈ શકો છો એસએમડી ટાઈપ હાઇબ્રિડ એલઈડી આપેલી છે, જેમાં ખાસ પ્રકારના કોમ્પોનન્ટની એક પ્રકારની આ કેટેગરી છે। તે કોમ્પોનન્ટ ખૂબ જ નાના હોય છે, તેને પીસીબીની સરફેસ પર સીધા જ સોલ્ડર કરવામાં આવે છે, એટલે તેને ટર્મિનલ લીડની જરૂરિયાત રહેતી નથી। એલઈડી 3 mm, 4 mm, 5 mm, 6.3 mm વગેરે સાઇઝમાં ઉપલબ્ધ હોય છે। એલઈડીનું વર્ગીકરણ વિવિધ પેરામીટરના આધારે કરવામાં આવે છે, જેમ કે સિંગલ કલર એલઈડી, મલ્ટી કલર એલઈડી, બ્રાઇટનેસના આધારે જોઈએ તો નોર્મલ, હાઈ બ્રાઇટ એલઈડી, સાઇઝના આધારે આપણે જોઈએ એ પ્રમાણે 3, 4, 5 mm, વોલ્ટના આધારે 1.5 વોલ્ટ, 3 વોલ્ટ, 5 વોલ્ટ વગેરે પ્રકારની બનાવવામાં આવે છે। એલઈડી સામાન્ય રીતે 1.5, 2, 3, 4, 5 વગેરે વોલ્ટ પર કાર્ય કરતી હોય છે। તેને જરૂરિયાત મુજબના વોટના આધારે વિવિધ પ્રકારના ફિક્ચર્સ લગાડી ઇલેક્ટ્રોનિક સર્કિટ દ્વારા સપ્લાય આપવામાં આવે છે। સાધારણ રીતે એલઈડી લાઇટ જે છે એ 3 પ્રકારના ફિટિંગના રૂપમાં બનાવવામાં આવે છે। નંબર 1 લેમ્પ ફિટિંગ, નંબર 2 ટ્યુબલાઇટ ફિટિંગ અને નંબર 3 રાઉન્ડ કે સ્ક્વેર ડિસ્ક ફિટિંગ। હવે આમાં લેમ્પ અને ટ્યુબલાઇટ ફિટિંગ ડોમેસ્ટિક લાઇટિંગ માટે અને સ્ક્વેર કે રાઉન્ડ જે ફિટિંગ હોય છે એ કોમર્શિયલ કે ઇન્ડસ્ટ્રીયલ લાઇટિંગ માટે વપરાતું હોય છે। લેમ્પ ફિટિંગ, એલઈડી લેમ્પ બનાવવા માટે ફિનોલિક રેઝિન, ફાઇબર ગ્લાસ, બેકલાઇટ વગેરે જેવા અવાહક પદાર્થની રાઉન્ડ કે અન્ય શેપની ડિસ્કનો ઉપયોગ થાય છે, તેને આધાર તરીકે ઉપયોગમાં લેવાય છે। અવાહક ડિસ્ક ઉપર કોપરની વિશિષ્ટ ડિઝાઇનમાં સર્કિટ પ્રિન્ટ કરવામાં આવે છે। પ્રિન્ટેડ સર્કિટ સાથે સરફેસ માઉન્ટિંગ હાઇબ્રાઇડ એલઈડી, ડ્રાઇવિંગ સર્કિટ એટલે કે રેક્ટિફાયર સર્કિટ તેમજ કમ્પોનન્ટને ફિક્સ કરી સોલ્ડરિંગ કરવામાં આવે છે।
त्यार बाद संपूर्ण सर्किट ऊपर अवाहक मटेरियल नो कोटिंग करवामां आवे छे, एटले बाह्य देखावमां मात्र कॉम्पोनेंट अने एलईडीज दृश्यमान थाय छे, अन्य सर्किट ने जोई शकाती नथी, एटले आपणे बीजू कशुं जोई शकता नथी। अहींया तमे जोई शको छो एक 8 વોટના એલઈડી લેમ્પની, અહીં અગર તમને એક આકૃતિ બતાવેલી છે, 8 વોટની જે એલઈડી લાઇટ છે એમાં કુલ 24 નંગ એલઈડી વાપરવામાં આવેલી છે। દરેક એલઈડી પ્રિન્ટેડ સર્કિટ બોર્ડ દ્વારા સિરીઝમાં જોડવામાં આવી છે અને તેને રેક્ટિફાયર સર્કિટ એટલે કે ડ્રાઈવર સર્કિટ દ્વારા ડીસી વોલ્ટેજ આપવામાં આવે છે। આથી એલઈડી કન્ડક્ટ થઈ પ્રકાશ આપે છે। અહીં 8 વોટની એલઈડી લેમ્પ માટે 4 વોટના હાઈબ્રાઇડ એલઈડીનો ઉપયોગ કરવામાં આવ્યો છે। તેથી તમામ એલઈડીને સિરીઝમાં જોડતા આપવા પડતા મહત્તમ વોલ્ટેજ એટલે કે એક એલઈડીના 4 છે તો 24 એલઈડીના 96 વોલ્ટ થાય, 96 થશે। પરંતુ એલઈડી લાઇટને ડોમેસ્ટિક સપ્લાય 230 વોલ્ટ સાથે જોડવાની છે, એટલે 230 - 96 કરો તો 134 વોલ્ટને ડ્રોપ કરવા માટે યોગ્ય મૂલ્યના રેઝિસ્ટરનો ઉપયોગ કરવામાં આવે છે। હવે આપણે જોઈશું ટ્યુબલાઇટ ફિટિંગ। એલઈડી ટ્યુબલાઇટ બનાવવા માટે અવાહક મટીરિયલની કે એલ્યુમિનિયમ જેવી હલકી ધાતુની સ્ટ્રીપ એટલે કે પટ્ટીનો આધાર તરીકે ઉપયોગ કરવામાં આવે છે। ધાતુની પટ્ટી પર અવાહક મટીરિયલનું કોટિંગ કરીને લેયર બનાવવામાં આવે છે। આ અવાહક લેયર ઉપર કોપરની વિશિષ્ટ આકારમાં સર્કિટ પ્રિન્ટ કરવામાં આવે છે। પ્રિન્ટેડ સર્કિટ ઉપર સરફેસ માઉન્ટેડ હાઈબ્રાઇડ એલઈડી એટલે કે એસએમડી એલઈડી જે છે માઉન્ટ કરી તેને પ્રિન્ટેડ સર્કિટ સાથે સોલ્ડરિંગ કરવામાં આવે છે। ત્યારબાદ સંપૂર્ણ સર્કિટ ઉપર અવાહક મટીરિયલનું કોટિંગ કરીને લેયર બનાવવામાં આવે છે, એટલે બાહ્ય સર્કિટમાં માત્ર એલઈડી દૃશ્યમાન થાય છે, અન્ય સર્કિટને જોઈ શકાતી નથી। એલઈડી ફિક્સ કરેલ સ્ટ્રીપને એલ્યુમિનિયમ કે પીવીસીના હાઉસિંગમાં ફિક્સ કરવામાં આવે છે। એલઈડી જે ટ્યુબ છે એ 30 સેન્ટીમીટર 60 સેન્ટીમીટર 90 અને 120 સેન્ટીમીટર વગેરે લંબાઈમાં અને 4 વોટ 8, 10, 12 અને 20 વોટ વગેરેના રેટિંગમાં બનાવવામાં આવે છે। અહીંયા તમે જે ફિગર જોઈ એ 2 ફૂટ લંબાઈની 10 વોટ રેટિંગની અને 40 નંગ એલઈડીનો ઉપયોગ કરેલ એલઈડી ટ્યુબલાઇટની આંતરિક રચના દર્શાવેલી છે। એલઈડી લાઇટના ફાયદા અને ગેરફાયદા, સૌથી પહેલાં આપણે ફાયદા જોઈએ તો એલઈડી લેમ્પ અન્ય લેમ્પની સરખામણીમાં પ્રતિ વોટ લ્યુમેન આઉટપુટ વધારે હોય છે। કેટલીક લાઇટનું લ્યુમેન આઉટપુટ પ્રતિ વોટ 70 થી 100 જેટલું હોય છે। તેને ગેસ ડિસ્ચાર્જ લેમ્પની જેમ વોર્મઅપ ટાઈમની જરૂર નથી, એટલે તે તરત જ સ્ટાર્ટ થાય છે। તે વજનમાં હળવી અને દેખાવમાં ડિસન્ટ લાગે છે। રચના સરળ છે, તેનો પ્રકાશ આંખો પર ગ્લેર ઉત્પન્ન કરતો નથી એટલે કે ચરકાટ મારતો નથી। તેની બનાવટમાં સીસુ કે મર્ક્યુરી જેવા હાનિકારક પદાર્થનો ઉપયોગ થતો નથી, એટલે પર્યાવરણ કે સ્વાસ્થ્યને નુકસાન કરતું નથી। ગેરફાયદા જોઈએ તો તેનું પ્રારંભિક મૂલ્ય ઘણું વધારે છે। એલઈડી લાઇટને કંટ્રોલ ડાયરેક્ટ કરંટની જરૂર પડે છે, એટલે કે એલઈડી લાઇટને કંટ્રોલ કરવો હોય તો ડીસીની જરૂર પડે છે, એટલે એસીમાંથી ડીસીમાં રૂપાંતર કરવા માટે રેક્ટિફાયર સર્કિટ એટલે કે ડ્રાઈવર સર્કિટની જરૂર પડે છે। આદર્શ સ્થિતિમાં તેનું આયુષ્ય આશરે 30,000 થી 50,000 વર્કિંગ કલાક હોય છે। જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઇક અને શેર કરી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરો।